વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. જ્યારે આપણે કોઈ નવી લોન લેવા માંગતા હોઈએ છીએ, તે હોમ લોન હોય, કાર લોન હોય કે પછી કોઈ પણ લોન હોય, ત્યારે આપણી પાસે ઇન્ટરેસ્ટ રેટ બાબતે બે ઓપ્શન હોય છે, ફિક્સ કે પછી ફ્લોટિંગ. આ બંનેમાંથી કયો ઓપ્શન આપણે સ્વીકારવો છે તે ડિપેન્ડ કરે છે માર્કેટની કેવી કન્ડિશન છે. અત્યારે જે ઇન્ટરેસ્ટ રેટ ચાલે છે તે વધી શકે છે કે ઘટી શકે છે, કેમ કે ભવિષ્યમાં આપણી લોનનું ઇન્ટરેસ્ટ જો વધવાનું હોય તો અત્યારે ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ આપણને સારું પડશે, અને જો ઘટવાનું હોય તો ફ્લોટિંગ સારું પડશે. આ કઈ રીતે આપણને ખબર પડે તે પણ આપણે આ વિડીયોમાં જોવાના છે. આથી એક પણ પોઈન્ટ મિસ કર્યા વિના અંત સુધી બન્યા રહેજો, અને તમે ચાહો તો આ વિડીયોની સ્પીડ વધારી શકો છો, પરંતુ એક પણ પોઈન્ટ મિસ નહીં કરતા. સૌથી પહેલા આપણે વાત કરીએ બંનેના ડિફરન્સની, કે ફિક્સ અને ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ વાળી જે લોન હોય છે તે બંનેમાં શું ફરક હોય છે. સૌથી પહેલા આપણે ડેફિનેશનની વાત કરીએ તો જે ફિક્સ ઇન્ટરેસ્ટ વાળી લોન હોય છે તેમાં આખા લોનના ટેન્યુર દરમિયાન જે તમારો ઇન્ટરેસ્ટ રેટ છે તે ફિક્સ રહે છે. એટલે કે ધારો કે તમે 9% વ્યાજ દરે એક હોમ લોન લો છો જેનો ટેન્યુર 25 વર્ષનો છે, તો 25 થી 25 વર્ષ દરમિયાન તમને 9% વ્યાજ ચૂકવવાનું થશે. જ્યારે ફ્લોટિંગમાં આનાથી વિરુદ્ધ હોય છે. માર્કેટમાં જે પ્રમાણે વ્યાજ દર ફરે છે તે રીતે તમારો જે લોનનો ઇન્ટરેસ્ટ છે તે પણ ફરશે, અને તે કેટલાક સમયમાં ફરશે અથવા તો રિવાઇઝ થશે તેની એક ફિક્સ ટર્મ હોય છે, કે તે ક્વાર્ટરલી ફરશે, હાફ યરલી ફરશે કે પછી યરલી ફરશે. હવે અહીં આપણે ઈએમઆઈ અને ટેન્યુરની વાત કરીએ તો ફિક્સ ઇન્ટરેસ્ટ રેટમાં બંને એક સમાન રહેશે. એટલે કે ધારો કે 30,000નો તમારો ઈએમઆઈ છે અને 25 વર્ષ માટે તમે લોન લીધેલી છે, તો 25 વર્ષ દરમિયાન તમને 30,000 જ ભરવાના થશે. જ્યારે ફ્લોટિંગના કિસ્સામાં બધી બેંકો દ્વારા અલગ અલગ કન્ડિશન રાખવામાં આવતી હોય છે, પરંતુ મોસ્ટ કોમન કન્ડિશન એ છે કે જો તમારી ઉંમર 40 કરતાં ઓછી છે તો તમારી પાસે લોન ભરવા માટેનો વધારે સમયગાળો છે. આથી તમારો ટેન્યુર જો વધી જશે તો પણ તમારે કોઈ પ્રોબ્લેમમાં નહીં આવો. આથી ઈએમઆઈ ફિક્સ રહે છે અને તમારો ટેન્યુરમાં વધઘટ થયા કરે છે. એટલે કે જો ઇન્ટરેસ્ટ રેટ વધશે તો તમારી ટેન્યુર પણ વધશે, અને ઇન્ટરેસ્ટ રેટ ઘટશે તો ટેન્યુર ઘટશે. અને જો તમારી ઉંમર 40 કરતાં વધારે છે તો ઈએમઆઈમાં ચેન્જ આવી શકે છે, પરંતુ તમારી ટેન્યુર છે તે ફિક્સ રહેશે. એટલે કે ધારો કે તમે 25 વર્ષની લોન લીધેલી છે અને તમારો જે શરૂઆતનો ઈએમઆઈ છે તે 30,000 છે, તો જો ઇન્ટરેસ્ટ રેટ વધી જશે તો તમારો જે ઈએમઆઈ છે તે 30ની જગ્યાએ 32 થઈ શકે છે, પરંતુ તમારી જે લોનનો ટેન્યુર છે તે એક સમાન જ રહેશે. હવે ત્યાર પછી આપણે ઇન્ટરેસ્ટ રેટની કમ્પેરિઝન કરીએ તો ફિક્સમાં ફ્લોટિંગ કરતાં થોડોક વધારે ઇન્ટરેસ્ટ રેટ હોય છે. આ સ્પ્રેડ લગભગ 1.5 થી 0.5% તમને જોવા મળે છે, જ્યારે ફ્લોટિંગમાં ફિક્સ કરતાં તમે થોડી ઓછા દરની લોન મેળવી શકો છો. તેનું કારણ એ છે કે બેંક એક પ્રકારની સેફટી રાખે છે, કારણ કે ફિક્સના કિસ્સામાં બેંક પછી વ્યાજ વધારી નથી શકતી, આથી બેંકને લોસ જઈ શકે છે. આથી એવું અહીંયા શક્ય છે કે ફિક્સ હોમ લોન જે હોય છે તેમાં તમને 9%ની જો લોન મળતી હોય તો ફ્લોટિંગમાં તમને 8.5% આસપાસ પણ મળી શકે છે. ત્યાર પછી આપણે પ્રીપેમેન્ટ પેનલ્ટીની વાત કરીએ તો ફિક્સમાં તે ખૂબ વધારે આપણી પાસે લેવામાં આવે છે, અને તે 2% સુધી પણ હોઈ શકે છે. જ્યારે ફ્લોટિંગમાં આરબીઆઈના નિયમ પ્રમાણે કોઈ પ્રીપેમેન્ટ પેનલ્ટી લઈ શકાતી નથી, જે ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ વાળી લોનનો સૌથી મોટો બેનિફિટ છે. કારણ કે જો તમારી પાસે સરપ્લસ પૈસા પડેલા છે તમારી બચતમાંથી, અને 2 લાખ ધારો કે તમારે ફિક્સ ઇન્ટરેસ્ટ વાળી લોનમાં ભરી દેવા છે, તો તમારે 4,000 રૂપિયા તો પેનલ્ટીમાં જ આપવા પડશે, જ્યારે ફ્લોટિંગમાં આવી કોઈ પેનલ્ટી લેવામાં નથી આવતી. હવે આપણા વિડીયોનો મુખ્ય સવાલ આવે છે કે આપણે બેમાંથી કયું લેવું સારું પડશે. તે પહેલાં તમને એક જનરલ રિમાઇન્ડર આપી દઉં કે તમે હજુ સુધી જેકે ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપીને ઓલ નોટિફિકેશન ઉપર ઓન આપી દેજો, કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. કારણ કે આપણે દર અઠવાડિયે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષય હોય, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય, ટેક્સેશન હોય કે પછી ઇન્સ્યોરન્સ હોય, આ દરેક વિશે માહિતી આપતા વિડીયો આપણે અપલોડ કરતા હોઈએ છીએ, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચશે અને તમારા ફાઇનાન્શિયલ નોલેજમાં સતત ફ્રી ઓફ કોસ્ટમાં વધારો થતો રહેશે. હવે આપણે મુદ્દા ઉપર આવીને વાત કરી કે કઈ લોન આપણને સારી પડશે. તો આના માટે આપણે ઇન્ટરેસ્ટની એક મિકેનિઝમ સમજવી પડશે, કારણ કે ઇન્ટરેસ્ટ રેટ છે તે મેઇનલી ઇન્ફ્લેશનના રેટ જે હોય છે તેને જ ફોલો કરતું હોય છે. અહીંયા ઇન્ફ્લેશન એટલે કે મોંઘવારીનો દર. જેમ જેમ મોંઘવારીનો દર દેશમાં વધે છે તે રીતે ઇન્ટરેસ્ટ રેટ પણ વધતું હોય છે, કારણ કે જો ઇન્ટરેસ્ટ રેટ ઓછો હશે તો વધારેમાં વધારે લોકો લોન લે છે. આથી લોકો પાસે વધારે પૈસા આવશે, વધારે પૈસા આવવાથી તેઓ વધારે ખરીદી કરશે, અને આ વધારે ખરીદી ભાવ વધારામાં પરિણમશે, કારણ કે જે ડિમાન્ડ છે તે વધી જશે સપ્લાયના પ્રમાણમાં. આથી બધી વસ્તુઓના ભાવ વધશે. આથી જે પ્રમાણે માર્કેટની કન્ડિશન હોય છે તે પ્રમાણે આરબીઆઈ પાસે 3 વેપન છે આ મોંઘવારીના દરને કાબૂમાં લેવા માટે. તેમાં સૌથી પહેલું છે રેપો રેટ, કે જે દરે બેંક છે તેને લોન મળે છે આરબીઆઈ પાસેથી. આથી જો આરબીઆઈને એવું લાગે કે અત્યારે ઇન્ફ્લેશન વધારે છે, જેને ઘટાડવાની જરૂર છે, તો તે જે રેપો રેટ છે તેને વધારી દે છે, જેના કારણે જે બેંકો છે તેને વધારે દરની લોન મળશે. આથી ઓટોમેટિક જ પોતાના જે ગ્રાહકો હોય છે તેને વધારે દરની લોન આપશે. આથી દેશમાં જે નાણાંનો ઇન્ફ્લો છે તે ઓછો થશે, જેના કારણે મોંઘવારી કાબૂમાં આવશે. ત્યાર પછી આવે છે રિવર્સ રેપો રેટ, જે રેપો રેટથી એકદમ ઊંધું હોય છે, જેમાં આરબીઆઈ દ્વારા જે વ્યાજ ચૂકવવામાં આવે છે બેંકોને, બેંકો પાસે જો વધારે ફંડ હોય છે તો તે આરબીઆઈમાં જમા કરાવે છે અને આનું વ્યાજ ચૂકવતી હોય છે. આથી આરબીઆઈ દ્વારા જે વ્યાજ ચૂકવવામાં આવે છે તેને રિવર્સ રેપો રેટ કહેવામાં આવે છે, જે રેપો રેટ કરતાં થોડોક ઓછો હોય છે. અને ત્યાર પછી ત્રીજું વેપન છે સીઆરઆર,
જેનું ફૂલ ફોર્મ થાય છે કેશ રિઝર્વ રેશિયો. આરબીઆઈ નક્કી કરીને બેંકોને વધારે પડતી લોન આપતા અટકાવે છે, જેના બે ફાયદા છે. એક તો બેંકની લિક્વિડિટી પણ જળવાઈ રહેશે અને ઇન્ફ્લેશનને પણ કાબૂમાં રાખી શકાશે. અત્યારે જે કેશ રિઝર્વ રેશિયો છે તે 4.5% છે. એટલે કે બેંક પાસે જો 100 કરોડનું ફંડ આવે છે, જે સેવિંગ એકાઉન્ટ છે, કરંટ એકાઉન્ટ છે અથવા તો એફડી છે, આ બધામાંથી જે 100 કરોડનું ફંડ આવતું હોય છે તેમાંથી ફક્ત 95,50,000ની લોન આપી શકે છે અને 4.5 કરોડનું જે ફંડ છે તેને કેશ રિઝર્વમાં રાખવું પડે છે. હવે આટલું સમજી લીધા પછી હવે વાત કરીએ કે ભવિષ્યમાં આપણો લોનનો ઇન્ટરેસ્ટ રેટ છે તે વધશે કે પછી ઘટશે, તે કઈ રીતે આપણે નક્કી કરી શકીએ. તો જો આપણે ફિક્સ ઇન્ટરેસ્ટ રેટની લોન લેવી હોય તો તેના માટે 3 ફેક્ટર કામ કરે છે. કે અત્યારે જો જે ઇન્ફ્લેશન છે તે બોટમ ઉપર હોય, એટલે કે મોંઘવારીનો જે દર છે તે 4% આસપાસ છે, તો આપણે એવું કહી શકીએ છીએ કે અત્યારે મોંઘવારી ઓછી છે. અત્યારે જે લોનનો ઇન્ટરેસ્ટ રેટ છે તે પણ ઓછો ચાલતો હશે. આથી તેને આપણે ફિક્સ કરી દઈશું તો ભવિષ્યમાં જ્યારે લોનનો ઇન્ટરેસ્ટ રેટ વધશે ત્યારે આપણે બચી શકીશું. ત્યાર પછી બીજું ફેક્ટર છે ઇકોનોમિક સ્લોડાઉન. જ્યારે માર્કેટમાં મંદીની સ્થિતિ સર્જાય છે ત્યારે ગવર્મેન્ટ એવું ઈચ્છતી હોય છે કે માર્કેટમાં વધારેમાં વધારે પૈસાનો ફ્લો થાય, કે જેથી માર્કેટ મંદીમાંથી બહાર આવી શકે. આવા સમયે ગવર્મેન્ટ વ્યાજનો દર છે તેને ઘટાડી દેતી હોય છે. આથી આવા સમયનો આપણે લાભ લઈને આપણે ઇન્ટરેસ્ટ રેટને ફિક્સ કરી શકીએ છીએ. જ્યારે આ બંનેમાં આપણને ખબર નથી પડતી ત્યારે ત્રીજો રસ્તો આપણી પાસે છે, જેમાં આપણે બેંકનું જે પ્રિડિક્શન હોય છે તેને આપણે ફોલો કરવાનું હોય છે. કે બેંક દ્વારા પણ ભવિષ્યમાં જે વ્યાજમાં વધારો થવાનો છે અથવા તો ઘટાડો થવાનો છે તેનો લાભ લેવા માટે અત્યારથી પ્રયત્નો ચાલુ કરી દેવામાં આવતા હોય છે. આથી એકની એક બેંકમાં જો ફિક્સ અને ફ્લોટિંગ રેટ વચ્ચે વધારે ડિફરન્સ હોય તો બેંકવાળા એવું પ્રિડિક્ટ કરતા હોય છે કે ભવિષ્યમાં વ્યાજ દર વધી શકે છે. આથી જો આપણે ફ્લોટિંગ રેટ વાળી લોન છે તેમાં વધારે ઇન્ટરેસ્ટ રેટ રાખીશું તો ભવિષ્યમાં આપણું નુકસાન ઘટશે. આથી આવા વખતે આપણે ફિક્સ ઇન્ટરેસ્ટ વાળી લોન લઈશું તો આપણને ફાયદો કરાવશે. ત્યાર પછી હવે વાત કરીએ ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ વાળી લોન આપણે ક્યારે લેવી જોઈએ. તો તેમાં પણ આપણે ઉપરના 3 મુદ્દાને ધ્યાનમાં લેવાના છે, જેમાં સૌથી પહેલો મુદ્દો છે ઇન્ફ્લેશન. જ્યારે તેની પીક ઉપર હોય એટલે મોંઘવારી ખૂબ વધી ગઈ હોય ત્યારે ઇન્ટરેસ્ટ રેટ પણ વધારે હશે. કે આવા સમયે જો આપણે ફિક્સ ઇન્ટરેસ્ટ વાળી લોન લઈશું તો આપણે ભવિષ્યમાં જે વ્યાજમાં ઘટાડો થવાનો છે તેનો લાભ નહીં ઉઠાવી શકીએ. બીજું છે જ્યારે ઇકોનોમિક બૂમ સર્જાયેલું હોય છે, એટલે કે ફૂલ તેજીની સ્થિતિ હોય છે, ત્યારે ઇન્ટરેસ્ટ રેટ વધારે ચાલતું હોય છે. આવા સમયે પણ આપણે ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટને પસંદ કરી શકીએ છીએ. ત્યાર પછી બેંકમાં જે ફિક્સ અને ફ્લોટિંગ રેટ વચ્ચે ખૂબ ઓછો તફાવત જોવા મળે ત્યારે પણ આપણે ફ્લોટિંગ રેટને પસંદ કરી શકીએ છીએ. કારણ કે આવા સમયે બેંક એવું પ્રેડિક્ટ કરતી હોય છે કે ભવિષ્યમાં આ વ્યાજ દર ઘટશે, આથી ઓછા વ્યાજને કારણે આપણો નફો વધશે. આથી અત્યારે મોટાભાગના લોકો ફિક્સ ઇન્ટરેસ્ટ રેટને પસંદ કરે કે જેથી ભવિષ્યમાં જ્યારે રેપો રેટ ઘટશે ત્યારે આપણો નફો વધારી શકીશું. હવે આપણે વાત કરીએ કન્ક્લુઝનની કે આ બેમાંથી કઈ લોન આપણને અત્યારે ફાયદો કરાવી શકે છે. તો જો આપણે આ 3 ફેક્ટરને ધ્યાનમાં લઈએ છીએ તો આપણા માટે જે ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ વાળી લોન છે તે જ વધારે બેનિફિશિયલ થઈ શકે છે. કારણ કે અત્યારે ઇન્ફ્લેશન 5.5-6% જોવા મળે છે, શેર બજાર વગેરેમાં પણ આપણને તેજી જોવા મળે છે અને ફિક્સ અને ફ્લોટિંગ વચ્ચે જે અંતર છે તે પણ ખૂબ ઓછું છે. આથી જો આપણે ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ વાળી લોન લઈશું તો ભવિષ્યમાં ઓછા વ્યાજ દરનો આપણે લાભ ઉઠાવી શકીશું. કારણ કે આરબીઆઈ અને અમેરિકન ફેડરલ બેંક દ્વારા પણ રેપો રેટમાં હવે ઘટાડો કરવાનો વિચારી રહી છે અને આવતા 6 થી 8 મહિનામાં તે આપણને જોવા પણ મળી શકે છે. મને એવો વિશ્વાસ છે કે આજના વિડીયોથી તમને નવું ઘણું જાણવા મળ્યું હશે. ફ્લોટિંગ અને ફિક્સ ઇન્ટરેસ્ટ રેટના જે કોન્સેપ્ટ છે તે ક્લિયર થયા છે. આથી આ વિડીયોને તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય, જે આપણી ચેનલોને આ વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે, જે તમારે પણ પૂરો કરવાનો છે. અને જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.